नमस्कार विद्यार्थी मित्रों, केम छो? मजा में ने? हूँ छू नयन धराड़िया अने आप निहाळी रह्या छो आपनी आ एजुकेशन चेनल। मित्रों, विषय सामाजिक विज्ञान धोरण 6 नी अंदर चेप्टर नंबर 3 प्राचीन ग्रंथों अने नगरो, आ चेप्टर नी अंदर आज आपणे आ वीडियो में बात करवानी छे। प्राचीन नगर अने ग्रंथोनी अंदर वात करिए तो आपणे संस्कृति अने सभ्यता आवा शब्दों छे ए वारंवार सांभळवा मळता होय छे। आ संस्कृति अने सभ्यता एटले शू, सौथी पहला तो एनी आपणे वात छे ए करवानी छे। संस्कृति एटले शू? तो संस्कृति अने सभ्यता बन्ने अलग अलग बाबतों छे। संस्कृति ए मानुष्यनी रहणी करणी छे, जीवनशैली छे। ए जीवनशैलीनी साथे, रहणी करणीनी साथे संकळायेली बाबत छे। ज्यारे सभ्यता जे छे ए मनुष्ये पोतानी आवडत, बुद्धि, शक्ति, कला, कौशल्य एना द्वारा जीवननी एक विशिष्ट अवस्थानुं जे सर्जन करेलुं छे, ए विशिष्ट अवस्था, ए सर्जन एटले मानवीनी सभ्यता। बीजी वस्तुनी वात करिए तो विश्वना देशोनी अंदर इजिप्त, मेसोपोटेमिया, भारत, चीन, रोम एनी अंदर मानव समाजनी आवी जे महान महान सभ्यताओ छे, ए सभ्यताओना दर्शन आ રાષ્ટ્રોની અંદર છે થાય છે। આમ સંસ્કૃતિ અને સભ્યતા આ બંને જુદી જુદી બાબતો રહેલી છે। આજે આપણે આ વિડિયોની અંદર ભારતીય સભ્યતા છે એ સભ્યતા વિશે વાત છે એ કરવાની છે। અહીંયા આપ જુદી જુદી સભ્યતાના કેટલાક ફોટોગ્રાફ્સ છે એ જોઈ શકો છો। આ જે છે એ ચીનની સભ્યતાનો ફોટોગ્રાફ્સ રહેલો છે, બાજુમાં આપ ઇજિપ્તની સભ્યતાનો ફોટોગ્રાફ્સ છે એ નિહાળી શકો છો। અહીંયા ભારતની જે હડપ્પીય સંસ્કૃતિ છે, સભ્યતા છે, એ લોથલનો ફોટોગ્રાફ્સ આપ જોઈ શકો છો। જ્યારે અહીંયા આપ રોમન સિવિલાઇઝેશન છે, સભ્યતા છે, એનો ફોટોગ્રાફ્સ છે એ જોઈ શકો છો। આપણે આ વિડીયોની અંદર જેના વિશે ખાસ અગત્યની ચર્ચા કરવાની છે એ છે હડપ્પીય સભ્યતા। શું છે આ હડપ્પીય સભ્યતા? કઈ રીતે એનું નામ છે એ હડપ્પીય સભ્યતા પાડવામાં આવ્યું તો જોઈએ। હડપ્પીય સભ્યતા જે છે એ સભ્યતાને આપણે સિંધુ ખીણની સભ્યતા તરીકે પણ ઓળખીએ છીએ। શા માટે સિંધુ ખીણની સભ્યતા તરીકે ઓળખવામાં આવે છે? તો આ સભ્યતાના મોટા ભાગના એટલે ઘણા બધા અવશેષો સિંધુ નદીને કિનારેથી પ્રાપ્ત થયેલા હોવાના કારણે એને સિંધુ ખીણની સભ્યતા તરીકે પણ ઓળખવામાં આવે છે। ઈસવીસન 1920માં હડપ્પામાંથી આ સભ્યતાના સૌથી પહેલા અવશેષો છે એ આપણને પ્રાપ્ત થયા છે અને એટલા માટે જ હડપ્પીય સભ્યતા તરીકે પણ આ સભ્યતાને આપણે ઓળખીએ છીએ। ઉત્તર પશ્ચિમનો જે ભાગ છે ભારતનો, ત્યાં હડપ્પા, મોહેંજોદડો, લોથલ, કાલીબંગાન, રાખીગઢી આવા જુદા જુદા અનેક સ્થળો આપણને આ સિંધુ ખીણની સંસ્કૃતિના, હડપ્પીય સંસ્કૃતિના પ્રાપ્ત છે એ થયા છે, એના અવશેષો આપણને મળ્યા છે। આપ અહીંયા કાલીબંગાનનું જે સભ્યતા છે એ સભ્યતાનું એક ચિત્ર છે એ નીચે જોઈ શકો છો, જે તે સમયની એટલે કે હજારો વર્ષ પહેલાંની જે આપણી સભ્યતા હતી એ સભ્યતાની જે સમૃદ્ધિ હતી એ સમૃદ્ધિનો એક અવશેષ સ્વરૂપ આપણે અહીંયા ફોટોગ્રાફ્સની અંદર જોઈ શકીએ છીએ। ત્યારબાદ હવે જે વાત કરવાની છે એ આ સભ્યતા જે હતી એ સભ્યતાની અંદર નગર રચના કેવી હતી, નગરો કઈ રીતે છે એ વસાવવામાં આવતા હતા, એની લાક્ષણિકતાઓ શું હતી? તો સૌથી પહેલાં
આપણે વાત કરીએ તો એ જે નગર રચના હતી આ સમયની, એ આયોજનબદ્ધ નગર રચના એ હડપ્પીય સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા છે. અને પરીક્ષાની અંદર પૂછે કે હડપ્પીય સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા કઈ છે, તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે આયોજનબદ્ધ નગર રચના એ હડપ્પીય સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા રહેલી છે. બીજી વસ્તુની વાત કરીએ તો આ સમયની અંદરના જેટલા જેટલા નગરો આપણને પ્રાપ્ત થયા છે, એ નગરોની અંદર મોટા ભાગના નગરોની રચના છે એ એક સમાન કરવામાં આવી હતી. એક સમાન એટલે કઈ રીતે? તો તમામ સ્થળોએ જેટલા નગરો આપણને પ્રાપ્ત થયા છે એ બધા જ સ્થળોએ પશ્ચિમ તરફના ભાગની અંદર કિલ્લો હતો અને પૂર્વ તરફનો જે ભાગ હતો એ પૂર્વ તરફના ભાગની અંદર સામાન્ય પ્રજાની વસાહત છે ના લક્ષણો પ્રાપ્ત થાય છે. સાથે આ બંને જે ભાગ હતા એની વચ્ચેથી એક રાજમાર્ગ છે પસાર થતો હતો. પશ્ચિમ ભાગની અંદરનો જે વિસ્તાર હતો, કિલ્લો હતો, એના ફરતે એટલે કે એ જે નગર વ્યવસ્થા હતી એના ફરતે કોટ એટલે કિલ્લો બાંધવામાં આવેલો હતો અને સંભવતઃ એની અંદર જે શાસક વર્ગ છે, શાસકો છે, એ રહેતા હશે એવું અનુમાન છે, કરવામાં આવે છે, માનવામાં આવે છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે એ સમયની અંદર નગરો મકાનો અને રસ્તાઓ કેવા પ્રકારના હતા, મકાનો કઈ રીતે બાંધવામાં આવતા હતા. તો વાત કરીએ તો સૌથી પહેલી બાબત છે કે એ સમયની અંદર પૂર અને ભેજથી મકાનોને બચાવી શકાય એ માટે ઓટલાની ઉપર મકાનો બાંધવામાં આવતા હતા. એટલે પહેલાં મકાન બાંધતા પહેલાં ઓટલો બાંધવામાં આવતો અને એ ઓટલાની ઉપર મકાન બાંધવામાં આવતા હતા કે જેના કારણે પૂર અને ભેજથી મકાનનું રક્ષણ થઈ શકે. મકાનના જે રસ્તાઓ છે, દ્વાર છે, એ મકાનના દ્વાર એટલે દરવાજાઓ મુખ્ય રસ્તા ઉપર પડવાને બદલે અંદરની તરફ એટલે શેરીની અંદર છે એ પડતા હતા. મકાનો જે છે એ મોટા ભાગે એક અને બે માળના મકાનો છે એ જોવા મળે છે. એટલે કદાચ આર્થિક રીતે જે વ્યક્તિ સમૃદ્ધ હશે એ બે માળના મકાનની અંદર રહેતા હશે અને જે આર્થિક રીતે સમૃદ્ધ નહીં હોય એ એક માળના મકાનની અંદર રહેતા હશે એવું આના ઉપરથી આપણે અનુમાન છે એ લગાવી શકીએ છીએ. શહેરની અંદર રસ્તાઓની વાત કરીએ તો મુખ્ય બે માર્ગ રાજમાર્ગો છે હતા, જે એક ઉત્તરથી દક્ષિણ તરફ અને બીજો પૂર્વથી પશ્ચિમ તરફ છે એ જતો હતો. એટલે મુખ્ય માર્ગ જે છે રાજમાર્ગ એ બે રાજમાર્ગો છે એ મોટાભાગના નગરોની અંદર જોવા મળે છે. મુખ્ય માર્ગો જે હતા એને સમાંતર નાની નાની શેરીઓ પણ છે એ આવેલી હતી. આ રસ્તાઓ જે છે એ એકબીજાને કાટખૂણે છેદતા હતા, કાપતા હતા. બીજું કે રસ્તાઓની રચના એવી રીતે કરવામાં આવી હતી કે જો અતિશય માત્રાની અંદર પવન છે ફૂંકાય તો રસ્તાઓ આપમેળે જ છે સાફ થઈ જતા હતા, એની સફાઈ આપમેળે જ છે થઈ જતી હતી. રસ્તાઓના ઉપર વર્તમાન સમયની અંદર આપ મોટા મોટા શહેરોની અંદર છે જોતા હોય છે કે શહેરોના રસ્તા ઉપર સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા છે હોય છે. રાત્રિના સમયે રાત્રિ પ્રકાશ માટેની આ વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવે છે. જ્યારે એ સમયની અંદર પણ રાત્રિ પ્રકાશ માટે દીવા બત્તીની વ્યવસ્થા હશે એવા આપણને પુરાવાઓ છે પ્રાપ્ત થયા છે. એના પછી આપણે વાત કરીએ તો એ સમયની અંદર ગટર વ્યવસ્થા અને જાહેર સ્નાનાગાર કેવા પ્રકારના હતા. અત્યારે આપ ડ્રેનેજની સુવિધા શહેરોની અંદર છે જોવો છો, સ્વિમિંગ પુલની સુવિધા છે એ શહેરોની અંદર જોવો છો. આ સમયની જે સભ્યતાઓ હતી એ સભ્યતાઓ પણ આટલી વિકસિત છે એ સભ્યતા હતી. ગટર વ્યવસ્થાની વાત કરીએ તો એ સમયના જે લોકો હતા, સભ્યતા હતી, એ સભ્યતાના લોકો વપરાશી પાણીનો જે નિકાલ છે એ નિકાલ માટેની વ્યવસ્થા જે છે એ વિકસિત
અને પદ્ધતિસરની વ્યવસ્થા હતી। પદ્ધતિસરની વ્યવસ્થા એટલે કેવી? તો દરેક મકાનનું પાણી સૌથી પહેલાં નાની ગટરની અંદર જતું, નાની ગટરથી એ મોટી ગટરની અંદર જતું, અને મોટી ગટર બાદ એ મોટી ગટરનું પાણી છે એ નગરની બહાર છે જતું હતું। એટલે આવી વ્યવસ્થિત રચના છે પાણીના નિકાલ માટેની એ આ સમયની અંદર કરવામાં આવી હતી। સ્નાનાગારની વાત કરીએ તો મોહેંજોદડો જે નગર આપણને પ્રાપ્ત થયું છે, મળ્યું છે, એની અંદર જાહેર સ્નાનાગાર છે એ મળી આવ્યું છે। આ જાહેર સ્નાનાગાર જે છે એની વચ્ચેના ભાગની અંદર સ્નાનકુંડ પણ આવેલું છે। એ સ્નાનકુંડની અંદર ઉતરવા માટે બંને બાજુ પગથિયાની વ્યવસ્થા પણ રહેલી છે। સાથે સાથે વાત કરીએ તો સ્નાનકુંડની ફરતેનો ભાગ છે બધી બાજુનો, એ બાજુ નાની નાની ઓરડીઓ, એટલે એ ઓરડીઓના અવશેષો આપણને પ્રાપ્ત થયા છે। આ ઓરડીઓની ઉપયોગ જે છે એ સમયની અંદર લોકો વસ્ત્રો બદલવા માટે કરતા હશે એવું માનવામાં આવે છે। એટલે સ્નાનકુંડની ફરતે, સ્નાનાગારની ફરતે ઓરડીઓની વ્યવસ્થા પણ કરવામાં આવેલી હતી। આ જે જાહેર સ્નાનાગાર છે એ જાહેર સ્નાનાગારનો ઉપયોગ ઉત્સવોની અંદર, ધાર્મિક પ્રસંગોની અંદર છે એ થતો હશે એવું છે માનવામાં આવે છે। આપ અહીંયા ગટરની જે વ્યવસ્થા હતી, ડ્રેનેજની વ્યવસ્થા, એનો ફોટોગ્રાફ્સ છે એ જોઈ શકો છો। નીચે અહીંયા જે છે આપ જાહેર સ્નાનાગાર મોહેંજોદડોની અંદરથી આપણને જે પ્રાપ્ત થયું છે એનો ફોટોગ્રાફ્સ જોઈ શકો છો। અહીંયા જાહેર સ્નાનાગાર જે છે, જાહેર સ્નાનાગારની અંદર આપ આ બાજુ પગથિયા છે એ જોઈ શકો છો। આ બાજુ પણ પગથિયા છે, જે વચ્ચેનો ભાગ છે એ સ્નાનકુંડનો ભાગ છે। એ સ્નાનકુંડની અંદર પાણી છે ભરવામાં આવતું હતું। સ્નાનકુંડની અંદર ઉતરવા માટે પગથિયાની વ્યવસ્થા છે હતી। ફરતે આ બાજુ અહીંયા અને આ બાજુ છે નો ભાગ છે, બંને બાજુનો ત્યાં ઓરડીના અવશેષો આપણને પ્રાપ્ત થયેલા છે, એટલે એનો ઉપયોગ વસ્ત્ર બદલવા માટે કરવામાં આવતો હશે એવું માનવામાં આવે છે। મારો આ વિડીયો પૂરેપૂરો નિહાળવા બદલ આપ સર્વનો આભાર। થેન્ક યુ વેરી મચ। નેક્સ્ટ વિડીયોની અંદર આપણે આના પછી આગળનો જે ભાગ છે એના વિશે ચર્ચા કરીશું।